इलेक्ट्रोल बोन्ड स्कीम केसनी सुनावणी त्रीजा दिवसे सुप्रीम कोर्टे चूंटणी पंच पासेथी राजकीय पक्षोने मळेला भंडोरनी माहिती मांगी छे। सुप्रीम कोर्टे कह्युं छे के चूंटणी पंचे सप्टेम्बर 30, 2023 सुधीमां मळेला दागीनानी माहिती आपवी पड़शे। सुप्रीम कोर्टे चूंटणी पंचने एसबीआई अने राजकीय पक्षो पासेथी भंडोर विशे संपूर्ण माहिती एकत्रित करवानो आदेश आप्यो छे। तेमज सुप्रीम कोर्टे चूंटणी पंचने 2019 आपेला आदेशनी याद अपावी हती। सुप्रीम कोर्टे कह्युं छे के आदेशमां एवो समावेश थाय छे के चूंटणी पंचे चूंटणी बोन्ड द्वारा फंड लेनार तमाम राजकीय पक्षोना फंडनी माहिती आपवी पड़शे। उपरांत सवाल ए पण उठाववामां आव्यो छे के शुं कारण छे के 2019 पछी सुप्रीम कोर्टने कोई डेटा आपवामां आव्यो नथी। तो छत्तीसगढ़ना कांकेर जिल्लामां भाजपनी विजय संकल्प रेलीने संबोधता वडाप्रधान नरेन्द्र मोदीए कह्युं छे के भाजपनो संकल्प छत्तीसगढ़ने देशना टोचना राज्योमां लावानो छे। कोंग्रेस अने विकास वच्चे 30 आंकड़ो छे, ज्यां कोंग्रेस हशे त्यां विकास थई शकशे नहीं। घणा बधा पड़कारो सामे लड़ीने भाजपे एक नवी सिस्टम बनावी छे, परंतु अहींनी कोंग्रेस सरकारे भाजप प्रत्ये दुश्मनावट दाखवानुं चालू राख्युं छे। आ 5 वर्षमां कोंग्रेसना नेताओ भगला अने गीड विकास थयो छे अने માત્ર તેઓ તેના સંબંધીઓને ફાયદો પહોંચાડ્યો છે। ગરીબ દલિત અને પછાત લોકોને શું મળ્યું? કોંગ્રેસ સરકારે જર્જરિત રસ્તાઓ આપ્યા છે, જેના કારણે આજે આખું છત્તીસગઢ કહી રહ્યું છે કે અરેના સાહેબ, હવે તમારી જિંદગી બદલશું। હું તેનો જવાબ વચનથી આપું છું, છત્તીસગઢમાં ભાજપની સરકાર બન્યા બાદ પીએમ આવાસોનું કામ વધુ વેગથી બનશે। યહાં શરાબ ગોટાલા કર દિયા, यानी इसमें भी फायदा कांग्रेस के नेताओं को हुआ। इसलिए हर दाई दीदी कह रही है, गुस्से में आके कह रही है, अपने बच्चों की चिंता को लेकर कह रही है, औ नहीं सही वो। बिहार नम तो बिहारना मुख्यमंत्री नीतीश कुमारे कांग्रेस ऊपर जोरदार हमलो करता कह्युं छे के पटनामां योजायेली विपक्षनी बेठकमां भारत गठबंधन थयुं हतुं, परंतु आ दिवसोमां जोडाणनुं कोई काम थई रह्युं नथी। कांग्रेस पार्टी आ तरफ ध्यान आपी रही नथी अने तेओ 5 राज्योमां योजानारी विधानसभानी चूंटणीमां व्यस्त छे। आ दरमियान नीतीश कुमारे केन्द्रनी मोदी सरकार ऊपर पण निशान साध्युं हतुं। नीतीश कुमार आजे केन्द्रनी सरकारने देश साथे कोई ज लेवा देवा नथी। तेमणे कह्युं छे के भाजप देशना इतिहासने बदलवानो प्रयास करी रही छे। तो हो ही गया, तेजी से हो, लेकिन अभी तो काम ज्यादा नहीं हो रहा। अभी 5 जगह विधानसभा का चुनाव है, कहीं कांग्रेस पार्टी तो उसी में ज्यादा इंटरेस्टेड है। तो अभी तो जिसको हम लोग कांग्रेस पार्टी को आगे बढ़ाने के लिए हम लोग सब एक दूसरे के काम कर रहे थे, लेकिन अभी उनको कोई इस सब चीज की चिंता है नहीं। अभी तो लगे हुए हैं 5 राज्य के चुनाव, इसलिए 5 राज्य का चुनौवा होगा उसके बाद अपने सबको बुलावेंगे। आज करूं कभी कोई चर्चा नहीं। तो विपक्षना सांसदो द्वारा तेमना आईफोन हेक करवानो प्रयास थयाना आरोपो मूक्या बाद केन्द्र सरकार हरकतमां आवी छे। एप्पल कंपनीने नोटिस फटकारवामां आवी हती अने केन्द्र सरकारे कह्युं हतुं के इंडियन कम्प्यूटर इमरजन्सी रिस्पोन्स टीम हवे आ बाबते तपास शुरू करी रही छे। सीटीआई इन भारतमां हेकिंग अने फिशिंग जेवा साइबर सुरक्षाना खातानी जवाबदारी संभाळती केन्द्रीय संस्था छे अने तेमणे आ बाबते गंभीरताथी लीधुं छे। सीईआरटीना इन एलर्ट मोकल्युं हतुं अने आ बाबते सीईआरटी द्वारा एक विशेष टीमनी पण रचना करवामां आवी छे, जे आ बाबते तपास करशे। अहेवाल अनुसार 27 ऑक्टोबरे कंपनीना यूजर्सने आईफोन प्लेटफॉर्मथी अनेक नबળાઈઓ વિશે ચેતવણી આપવામાં આવી હતી। પૈસા લઈને સંસદમાં સવાલો પૂછવાના આરોપનો સામનો કરી રહેલા તૃણમૂલ કોંગ્રેસ સાંસદ મહુવા મોઇત્રાએ તેમના આઈફોન હેક કરવાના પ્રયાસો થયો હોવાનો પણ આરોપ મૂક્યો હતો, જેના પછી એક સાંસદોએ આ પ્રકારના દાવા કર્યા હતા। તેમના ખાસ નામ કોંગ્રેસ સાંસદ શશી થરૂરનો હતો, જેમની સામે મહુવા મોઇત્રાની તસવીર પણ વાયરલ થઈ હતી।
तो दिल्ली में लीकर कौभांड ने लईने ईडीए पाठवेला समन्स छता आज मुख्यमंत्री अरविंद केजरीवाल पूछपरछ माटे ईडीनी कचेरीए जवाना नथी तेवो ईडीना समन्स ने गैरकायदेसर अने राजनीतिथी प्रेरित गणाव्यु हतु अने आक्षेप लगावता कह्युं छे के आ समन्स भाजपना इशारे मोकलवामां आव्या छे जेथी तेवो चार राज्योमां प्रचार करी नहीं शके। केजरीवाले वधुमां कह्युं हतुं के ईडीए तात्कालिक समन्स पाछुं खेंची लेवुं जोईए, हवे ते ईडी समक्ष हाजर नहीं थाय अने पंजाबना मुख्यमंत्री भगवत मान साथे मध्यप्रदेश सिंगरौलीमां चूंटणी प्रचार माटे रोड शोमां पण आयोजन थनारुं छे। दिल्हीमां आबकारी नीति कौभाडमां केजरीवाल सरकारना डेप्યુટી સીએમ મનીષ સિસોદિયા અને આપ સાંસદ સંજયસિંહની ધરપકડ થઈ ચૂકી છે। 30 ઓક્ટોબરે અરવિંદ કેજરીવાલને ઈડીએ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટ હેઠળ સમન્સ મોકલ્યું હતું। આ કેસમાં 16 એપ્રિલે સીબીઆઈએ કેજરીવાલની લગભગ 9 કલાક સુધી પૂછપરછ કરી ચૂકી છે, જેમાં 56 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા। દિલ્હીમાં આબકારી નીતિ બાબતે કેટલાક આરોપીઓ અને સાક્ષીઓના નિવેદન કેજરીવાલનું નામ સામે આવ્યું હતું। એજન્સીઓએ તેમની રિમોટ નોટ અને ચાર્જશીટ એનો ઉલ્લેખ પણ કર્યો છે। આવી સ્થિતિમાં કેજરીવાલની પૂછપરછ કરવી જરૂરી બનતા તેમને મની લોન્ડરિંગ એક્ટ હેઠળ પૂછપરછ માટે સમન્સ મોકલવામાં આવ્યું હતું। તો દિલ્હીના આબકારી નીતિ કૌભાંડમાં સીએમ કેજરીવાલને ઈડીના સમન્સને લઈને ભાજપ ઉપર આક્રમક બની રહ્યા છે અને દિલ્હીમાં ભાજપે કેજરીવાલ વિરુદ્ધ પોસ્ટર અને પ્રદર્શન કર્યું છે। કેજરીવાલ સત્ય બોલો, આબકારી નીતિ કૌભાંડમાં મોં ખોલો તેમ લખેલા દિલ્હીમાં પોસ્ટર લાગ્યા છે અને આ પોસ્ટર સાથે જ રાજઘાટ ઉપર દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અરવિંદ કેજરીવાલના રાજીનામાની માંગ પણ કરવામાં આવી હતી। તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડી સમક્ષ કથિત શરાબ ઘોટાળા બાબતે પૂછપરછ પહેલા તપાસ એજન્સી દિલ્હી સરકારના વધુ એક મંત્રી રાજકુમાર આનંદના ઘરે દરોડા પાડ્યા છે। ઈડીએ રાજકુમાર આનંદના સિવિલ લાયસન્સ ખાતેના સત્તાવાર નિવાસસ્થાને તપાસ કરી છે। દિલ્હી સરકારના મંત્રી રાજકુમાર આનંદ સિવાય ઈડીની અન્ય ટીમોએ દિલ્હીમાં અન્ય 9 સ્થળો પર દરોડાની કાર્યવાહી કરી છે। જાણકારો મુજબ આ દરોડા મની લોન્ડરિંગ બાબતે પાડવામાં આવ્યા છે। દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને ઈડીના સમન્સ ઉપર શિવસેના સાંસદ સંજય રાઉતે જણાવ્યું છે કે વિપક્ષ પાર્ટીએ એક વખત રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને પણ સમન્સ પાઠવ્યા હતા, મને પણ જેલમાં મોકલવામાં આવ્યો હતો અને મહારાષ્ટ્રના અનેક નેતાઓને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા, તો 2 પશ્ચિમ બંગાળના મંત્રીઓને પણ ઈડીએ ધરપકડ કરી છે। તમિલનાડુમાં પણ 2 મંત્રીઓ જેલમાં છે, એટલે દેશમાં જે પ્રદેશમાં ભાજપ મજબૂત હશે અને ભારત ભાજપના જ નેતાઓ મજબૂત હશે ત્યાં ભાજપ પાર્ટી વિપક્ષ ઉપર તલવાર મૂકશે। રાઉતે વધુમાં કહ્યું છે કે ભાજપ પાર્ટી સમગ્ર વિપક્ષને જેલમાં ધકેલી ચૂંટણી યોજવા ઈચ્છે છે। હમ ભી અંદર જાકર આયે હૈ, મહારાષ્ટ્ર કે બહુત સે મંત્રી જાકર આયે હૈ, વેસ્ટ બંગાળ કે 2 મંત્રી કો ઈડી ને પકડા હૈ, તમિલનાડુ કે 2 મંત્રી જેલ મે હૈ। જહાં જહાં અપોઝિશન ताकतवर और मजबूत है और इंडिया अलायंस में जो मजबूत नेता है उनके ऊपर ये तलवार चलाएंगे। ममता जी ने एक बात कही आज, सबको अरेस्ट करिए, पूरा देश खाली कर लीजिए और आप चुनाव लीजिए। आपकी यही इच्छा है ना भाजपा की, पूरा अपोजिशन जेल में ठूस दो और चुनाव लो। તો સંસદની એથિક્સ કમિટીની બેઠકમાં હોબાળો થયો હતો। તૃણમૂલ કોંગ્રેસના સાંસદ મહુવા મોઇત્રાની સાથે વિપક્ષી દળોના સભ્યોએ પણ બેઠકમાંથી વોકઆઉટ કરી બેઠકની પ્રશ્નોની પૂછવાની રીત ઉપર સવાલ ઉઠાવ્યા હતા। વિપક્ષી સાંસદોએ કહ્યું હતું કે સમિતિએ મહુવા મોઇત્રાને વ્યક્તિગત અને અનૈતિક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, એક મહિલાને અંગત પ્રશ્નો પૂછવામાં આવ્યા જેથી તેઓએ સંસદમાંથી વોકઆઉટ કર્યું હતું। વિપક્ષના સાંસદોએ બેઠક અધૂરી મૂકી ગુસ્સામાં ભડકી ઉઠ્યા હતા, તો મહુવા મોઇત્રાએ પણ તેઓના તમામ પ્રકાર ના ગંદા પ્રશ્નો પૂછ્યા હોવાનો સવાલ ઉઠાવ્યો હતો। જોકે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ મહુવા મોઇત્રાને સંસદની એથિક્સ કમિટીની બેઠકમાં કેશ ફોર ક્વેરી મુદ્દે પૂછપરછ કરી હતી। મહુવા મોઇત્રાના અંગત સંબંધોના કારણે કથિત રોકડ ક્વેર કેસમાં તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી।
વિસ્તારોમાં મરાઠા અનામતની માંગને લઈને આંદોલન ચાલુ છે. મહારાષ્ટ્ર પોલીસે રાજ્યમાં ચાલતા આંદોલનને ઉશ્કેરવા બદલ મોટી સંખ્યામાં આંદોલનકારીઓ વિરુદ્ધ કેસ નોંધાવી ધરપકડ કરી છે. મરાઠા આંદોલનકારીઓ સામે કેસ નોંધાવવા અંગે માહિતી આપતા મહારાષ્ટ્રના ડીજીપી રજનીશ શેઠે કહ્યું છે કે મરાઠા અનામતને લઈને સમગ્ર રાજ્યમાં પ્રદર્શનો થયા હતા. પ્રદર્શન દરમિયાન કેટલાક દેખાવો હિંસક પણ બન્યા છે, જેના કારણે રાજ્યની સરકારે મિલકતોને નુકસાન થયું છે. તેમણે કહ્યું છે કે 29 થી 31 ઓક્ટોબરની વચ્ચે સંભાજીનગરમાં 54 કેસ નોંધાયા છે અને 106ની ધરપકડ કરી હતી, જ્યારે બીડમાં આઈપીસીની કલમ 307 હેઠળ 7 લોકો વિરુદ્ધ કેસ નોંધાયા હતા. સંભાજીનગર અને બીડ માં પ્રતિબંધિત આદેશ કરવામાં આવ્યા છે અને ઇન્ટરનેટ સેવા અસ્થાયી રૂપે સ્થગિત કરી છે. ડીજીપી રજનીશ શેઠે વધુમાં કહ્યું હતું કે રાજ્યમાં મરાઠા આંદોલનના કારણે 21 કરોડ રૂપિયાની સાર્વજનિક સંપત્તિને નુકસાન થયું છે. જોકે અગાઉ પણ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પણ હિંસક આંદોલનકારીઓને ચેતવણી આપી હતી કે હિંસા ભડકાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ભારતીય જનતા પાર્ટીના નેતા સુશીલ કુમાર મોદીએ એક મેગા કાર્યક્રમમાં બિહારના મુખ્યમંત્રી નીતીશ કુમાર ઉપર સામૂહિક નિમણૂક પત્રો બાબતે નિશાન તાક્યું હતું. તેમણે કહ્યું છે કે 1,20,000 લોકોના બદલે માત્ર 30,000 લોકોને જ નિમણૂક પત્ર વિતરણ કરવામાં આવશે. બાકીના 10 લાખ લોકોને પત્ર આપવાનો ટાર્ગેટ 25 વર્ષમાં પૂર્ણ નહીં થાય. વધુમાં ઉમેર્યું છે કે નીતીશ કુમાર સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ નિમણૂક પત્રો આપવા સરકારની સિદ્ધિ છે. મોટા મોટા હોર્ડિંગ્સમાં તેજસ્વી યાદવનો ફોટો પણ નથી લેવા માટેના હોર્ડિંગ્સ લાગ્યા છે, જ્યારે સત્ય એ છે કે માત્ર લક્ષ્યાંક કરતા ઘણા ઓછા લોકોને નિમણૂક પત્રો મળશે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી નીતીશ કુમાર પટનાના ગાંધી મેદાન ખાતે એક મેગા ફંક્શનમાં નવા ભરતી થયેલા શિક્ષકોને કામચલાઉ નિમણૂક પત્રોનું વિતરણ કરવા જઈ રહ્યા હતા અને સુશીલ કુમારે તેમને આડે હાથ લીધા હતા. તો સમાજવાદી પાર્ટી 2024ની લોકસભા ચૂંટણીમાં ઉત્તર પ્રદેશની 65 બેઠક ઉપર પોતાના ઉમેદવાર ઉતારવાની તૈયારી કરી રહી છે. અંદાજે 65 બેઠકો માટે ઉમેદવારોની પસંદગી કરી છે. એસપી નેતા ગઠબંધન ભાગીદારો માટે 15 બેઠકો છોડશે. તો સપાની કારોબારી બેઠકમાં પણ આ મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. અમેઠી, રાયબરેલી, ગાઝિયાબાદ, ગૌતમ બુદ્ધ નગર, કાનપુર, આગ્રા, બાગપત, મથુરા, બુલંદશહેર, વારાણસી, પ્રયાગરાજ, બસૌગામ અને દેવરિયા, ઝાંસી, મહારાજગંજ આ તમામ બેઠક ઉપર ગઠબંધનના અન્ય પક્ષો માટે છોડી દેવામાં આવી છે. રાજસ્થાનના સાધ્વી આનંદી સરસ્વતી ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. સીએમ અશોક ગહેલોત અને રાજસ્થાન કોંગ્રેસના પ્રભારી સુખિન્દરસિંહ રંધાવાએ તેમનું પાર્ટીમાં સ્વાગત કર્યું હતું. જોકે સાધ્વી આનંદી સરસ્વતી અજમેર નોર્થ સીટ ઉપરથી ચૂંટણી લડી શકે છે. આગામી 25 નવેમ્બરે રાજસ્થાનમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે. તે પહેલા બંને મુખ્ય પક્ષો ભાજપ અને કોંગ્રેસ પોતપોતાના જૂથ વધારવામાં વ્યસ્ત છે. કોંગ્રેસ જોડાયા બાદ સાધ્વીએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે મને લાગે છે કે સમાજમાં મારી ઓળખ એક સંત તરીકે છે. એક સંત કોઈ પણ પક્ષના રાજકારણથી ઉપર હોય છે. એક સંત સનાતન ધર્મ અને સમગ્ર વિશ્વને પોતાનો પરિવાર માને છે. એકમાત્ર ધ્યેય માનવ જાતની સેવા કરવાનું છે. ભાજપા કી સદસ્યતા મેં અભી કુછ ટાઈમ પહેલે હી ગ્રહણ કી થી, પર મેં કાર્ય સમાજ મેં કરતી રહી હું, ઇસીલિયે સારા સમાજ મુજે પ્રેમ કરતા હૈ, માનતા હૈ, આદર સમ્માન દેતા હૈ. ઓર ક્યોંકિ મેં એક સંત હું ઓર સિંધી પરિવાર કી બેટી હું, તો પૂરા સમાજ અચ્છે સે જાનતા હૈ કી શહીદ અમર શહીદ હેમુ કાલાની કે પરિવાર સે હોને કા મતલબ ક્યા હૈ. ઓર ફિર એક સંત કે લિયે, ક્યોંકિ હેમુ કાલાની ને પૂરે રાષ્ટ્ર કે લિયે કિયા, હેમુ કાલાની ને પૂરે રાષ્ટ્ર કે લિયે, હમ સંત હૈ, હમ ભી રાષ્ટ્ર કે લિયે કર રહે હૈ, સમાજ કે લિયે કર રહે હૈ, ભારત વર્ષ કે લિયે કર રહે હૈ. તો મંચ કી દરકાર નહીં હોતી હૈ, કામ હોતે રહેના ચાહિયે, શો મસ્ટ ગો ઓન. કેરળ સરકારે રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં રીટ અરજી દાખલ કરી છે. રાજ્યપાલ ઘણા બિલોને મંજૂરી આપતા નહીં હોવાના કારણે કેરળ સરકારે આરોપ લગાવ્યા છે. રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન પાસે 8 બિલ પેન્ડિંગ છે, જે રાજ્ય વિધાનસભા દ્વારા પસાર કરવામાં આવ્યા હોવાની અરજી પર રજૂઆત કરવામાં આવી છે. બંધારણ અનુચ્છેદ 200 હેઠળ આ બિલ રાજ્યપાલને મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ રાજ્યપાલ તેમને મંજૂરી આપી રહ્યા નથી તેવું અરજીમાં કહેવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષમાં 3 બિલ રાજ્યપાલ પાસે પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટે રાજ્યપાલને વિધાનસભા દ્વારા પસાર કરાયેલા બિલોને સમયસર
मंजूर करवानो निर्देश आपे तेवी मांग करी छे। तमाम बिलो ने समयसर मंजूर करवामां आवे तो लोकोना हितमां लोक कल्याणनी योजनाओ लागू करी शकाय तेवी पण रजूआत कराई छे। नोंधनीय छे के बंधारणना अनुच्छेद 200 हेठळ राज्यपाल पासे राष्ट्रपतिनी विचारणा माटे कोई पण बिलने रोकवानी सत्ता छे। जो के ते नाणा बिल न होय तो राज्यपाल आ बिलने फरीथी विधानसभामां विचारणा माटे मोकली शके छे। तो रिजर्व बैंक ऑफ इंडिया द्वारा मे महीना में रूपया 2000 की चलनी नोट परत लेवानी जाहरात थी हती अने त्यार सुधी में 2097% થી વધુ નોટ બેન્કિંગ વ્યવસ્થામાં પરત આવી ગઈ છે। જો કે હજુ પણ 10,000 કરોડના મૂલ્યની રૂપિયા 2,000ની નોટ જાહેર જનતા પાસે પડી છે। રિઝર્વ બેન્ક દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે। ગત 19 મે 2023ના દિવસે 2,000 રૂપિયાની ચલણી નોટો પાછી ખેંચવાની જાહેરાત પણ કરવામાં આવી હતી। ત્યારે રૂપિયા 3.56 લાખ કરોડના મૂલ્યની નોટ સર્ક્યુલેશનમાં હતી, જેની પાસે રૂપિયા 2,000ની નોટ હજુ પણ પડી હોય તેવો રિઝર્વ બેન્કમાં 19 કેન્દ્રો ખાતે તે જમા કરાવી શકે છે। હજુ પણ 2,000ની ચલણી નોટો જમા કરાવતા સમયે લાંબી લાઇનો જોવા મળે છે, જેથી આરબીઆઈએ એક નિવેદનમાં લોકોને ઇન્ડિયન પોસ્ટની પોસ્ટ ઓફિસથી આરબીઆઈના 19 કેન્દ્રોમાં 2,000 રૂપિયાની નોટ જમા કરાવવાની સુવિધાનો લાભ લેવા જણાવ્યું છે। તો દિલ્હી યુનિવર્સિટીમાંથી પીએચડી કરી રહેલા વિદ્યાર્થીઓની ફીમાં 1,100 નો વધારો કરવામાં આવ્યો છે। વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો। દિલ્હી યુનિવર્સિટીમાં અંગ્રેજી વિભાગે તેમની પીએચડી અભ્યાસક્રમની ફી ગત વર્ષ 1,932 હતી, જે આ વર્ષે વધારીને 23,968 કરી નાખી છે। તો આ બાબતે વિદ્યાર્થી સંગઠને આરોપ લગાવ્યો છે કે પ્રશાસને વિદ્યાર્થીઓને ફી ભરવા માટે પૂરતો સમય આપ્યો નથી। વિદ્યાર્થીઓએ એક દિવસ સમય મર્યાદામાં રકમ ચૂકવવા માટે કહેવામાં આવ્યું છે। જો કે યુનિવર્સિટી એસએફઆઈએ આ પગલાંની નિંદા કરતા જણાવ્યું છે કે તેનાથી વિદ્યાર્થીઓની ગુણવત્તાવાળા ઉચ્ચ શિક્ષણને અસર પડશે। રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક નીતા અંબાણીએ મુંબઈમાં તેમનો 60મો જન્મદિવસ ઉજવ્યો હતો। તે અન્ન સેવા કરી અને 3,000થી વધુ વંચિત બાળકો સાથે જન્મદિવસની ઉત્સાહભેર ઉજવણી કરી હતી। શાળાએ જતા 3,000થી વધુ વંચિત બાળકોને નીતા અંબાણી દ્વારા ભોજન પીરસવામાં આવ્યું હતું। મનોરંજન ભેટ અને અન્ય સેવાનો આનંદ તેમણે માણ્યો હતો। નીતા અંબાણીએ પરોપકાર કરીને ઘણીવાર સાબિત કર્યું છે કે બાળકો અને મહિલાઓ તેમના હૃદયના સૌથી નજીક છે। તો રાજધાની દિલ્હીમાં પ્રદૂષણને લઈને સ્થિતિ વધુ ને વધુ ખતરનાક સ્તરે પહોંચી રહી છે, જેમાં આજે દિલ્હીના મુંડકા વિસ્તારમાં સૌથી વધુ પ્રદૂષણનું સ્તર જોવા મળ્યું હતું। સિસ્ટમ ઓફ એર ક્વોલિટી ઇન્ડેક્સ, વેધર કાસ્ટિંગ સિસ્ટમ અને રિસર્ચ સેન્ટરના મતે દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 343 છે, જે ખૂબ જ ખરાબ હવાની શ્રેણીમાં આવે છે। આ સ્થિતિમાં પણ દિલ્હીના લોકો મોર્નિંગ વોક કરતા જોવા મળ્યા હતા। દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસથી પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે, જેને લઈને સુપ્રીમ કોર્ટ પણ ચિંતા વ્યક્ત કરી ચૂકી છે। બધું માત્ર કાગળ ઉપર જ થઈ રહ્યું છે, જમીનની વાસ્તવિકતા કંઈક બીજી છે, કેન્દ્ર સરકાર કહી ચૂકી છે કે સળગાવી ઘટના વધી છે, જો કે ગત વર્ષની સરખામણીમાં 40% થી ઓછી છે। તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ સમયે દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સારો નથી, અમને આવનારી પેઢીની ચિંતા છે અને દિલ્હીની એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સુધારો થઈ રહ્યો નથી। ગાડી વાલે એસે કરતા હમારે સાથ તો બહુત બડી બદતમીજી સે પેશ આતે ગાડી વાલે એસા કરતે કે સાઇકલ વાલે તો ગાડી વાલે સે જ્યાદા સ્કૂટી વાલે ઓર જ્યાદા વો કરતે ઓર સબસે બડી વાત હે પોલ્યુશન કે વજહ સે જો હે હમ જૈસે પહેલે જૈસે હમ દિલ્હી મેં બહુત દિન સે હે પહેલે જૈસે હમ સુબહ હોતે થે બહુત અચ્છા સા લગતા થે બહુત અચ્છા લગતે થે અબ ક્યા હે જૈસે સાંસ લેના ભી તકલીફ હો રહા હે ઘર કે અંદર ભી ઓર ગલે મેં મતલબ એસે એકદમ અજીબ સા જૈસે પતા નહીં કુછ અટક ગયા હો ઇસ તરહ સે હોતા હે मतलब सांस लेने में भी दिक्कत आती है, इसीलिए मास्क वास्क लगा के चलते हैं तो थोड़ा सा रिलीफ मिलता है। તો મુંબઈનું વાતાવરણ દિવસે ને દિવસે સતત બગડી રહ્યું છે। છેલ્લા 5 વર્ષમાં મહાનગરની હવાની ગુણવત્તામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે। આ બાબતે દિલ્હીની સ્થિતિ સારી નથી, આ દાવો એક અભ્યાસમાં કરવામાં આવ્યો છે। શિયાળો આવતાની સાથે જ ઓક્ટોબર મહિનાની હવાની ગુણવત્તા દક્ષિણ તરફ લાગે છે અને હવાના અભ્યાસ દર્શાવે છે કે મુંબઈમાં 2019 અને 2023 વચ્ચે પ્રદૂષણ બમણું થઈ ગયું છે। ક્લાઇમેટ ટેક સ્ટાર્ટઅપ
ट्रेलिंग साइंस रिपोर्ट अनुसार दिल्ली मुंबई हैदराबाद कोलकाता में सौथी वधु प्रदूषित पीएम 2.5 में वधारो जोवा मळी रह्यो छे। पीएम 2.5 मुंबई में 2019 अने 2020 नी वच्चे 54.2% वध्यो छे। 2001 में 3% अने 2022 में 0.9% नो घटाड़ो थयो छे। 2023 में फरीथी 42.1% वध्यो छे। मुंबईना सत्तावाळाए प्रदूषणनो सामनो करवा माटे एक विगतवार योजना तैयार करी छे, जेमां 350 बेस्ट कोसमां एर फिल्टर स्थापित करवामां आव्या छे। भीड़भाड़वाळा स्थळोए वर्च्युअल चिमनी स्थापित करता खास स्ट्रीट लाइट स्थापित करवा अने पसंदगीना उद्योगों ने हवा शुद्धिकरण ની સિસ્ટમ સ્થાપિત કરવાનો સમાવેશ થાય છે। राजकीय अनिश्चितता की वच्चे पड़ोसी देश पाकिस्तान में आगामी 11 फेब्रुआरीए सामान्य चूंटणी योजावानी छे। पाकिस्तान चूंटणी पंचे सुप्रीम कोर्ट ने जणाव्युं छे कि 11 फेब्रुआरीए चूंटणी योजाशे। पाकिस्तान में नेशनल एसेम्बली और लेजिस्लेटिव एसेम्बली विसर्जन पछी 90 दिवस की अंदर चूंटणी योजावी पड़शे, जेथी पाकिस्तान में आवता वर्षे 11 फेब्रुआरीए सामान्य चूंटणी योजावानी छे। पाकिस्तान घणा चूंटणी निष्णातोए कह्युं छे कि चूंटणी में विलंब लोकशाही माटे सारुं नथी। लोकोए कह्युं छे कि कोईपण राजकीय पक्ष चूंटणी की तैयारी कर रहा नहीं। केटलाक राजकीय पक्षों कही रहा है कि शियाळाना कारणे मतदान की प्रक्रिया में अवरोध आवी शके छे। पाकिस्तानना आर्थिक संकटना सौथी खराब तबक्कामांथी पसार थई रह्यो छे। एप्रिल 2022 में इमरान सरकार ने अविश्वास प्रस्ताव द्वारा हटावामां आवी हती अने त्यारथी पाकिस्तान में राजकीय अनिश्चितता छे। तो सोनानी ग्लोबल डिमांड में वधारो थई रह्यो छे। कमरतोड़ मोंघवारी वैश्विक अनिश्चितता वच्चे महीना में 9 रेकॉर्ड बेक 800 टन सोनानी खरीदी थई छे। अमेरिकी डॉलर नो टार्गेट करवा चीन सोनानी मोटा पाये खरीदी करी रह्यो छे। यूएस बोर्ड यील्ड में वधारो अने डॉलर मजबूत होवा छतां खरीदी पर भार मुकवाना कारणे सोनानी मांग वधी छे, जेना कारणे सोनाना भावमां भारे उछाळो जोवा मळी रह्यो छे। मोंघवारी वधवाथी अने चलन नबळुं पड़वाना कारणे सोनानी खरीदीने वेग मळ्यो छे। अमेरिकाए डॉलर नो उपयोग रशिया सामे हथियार तरीके कर्यो छे, तेथी चीन सहित घणा देशो डॉलर परनी निर्भरता घटाडवा माटे सोनू खरीदी रह्या छे। वर्ल्ड गोल्ड काउंसिल ना डेटा अनुसार 2023 ना प्रथम 9 महीना में सौथी वधु सोनानी खरीदी चीन द्वारा करवामां आवी छे। चीननी पीपल्स बैंक ऑफ चाइनाए आ वर्षे 181 टन सोनानी खरीदी करी छे, तेनो कुल रिजर्व में 4 टन जेटलो वधारो थयो छे। त्यारबाद सोनानी खरीदी करवा माटे पोलेंड बीजा नंबर पर है।